કેમ છો મિત્રો? હું છું જિગ્નેશ પ્રજાપતિ અને આજે આપણે જોવા જઈ રહ્યા છીએ રાઇટિંગ મોડ્યુલની અંદર એસે ટોપિક. આ ટોપિકની અંદર તમને 20 મિનિટ આપવામાં આવે છે અને 20 મિનિટની અંદર તમારે એસે કમ્પ્લીટ કરવાનો હોય છે. અને બીજી એક વસ્તુ એ ધ્યાન રાખવાની હોય છે કે અહીંયા તમારી વર્ડ લિમિટ 200થી 300 હોય છે. 200થી ઓછા નહીં અને 300થી વધારે વર્ડ નહીં, એ ખાસ ધ્યાન રાખજો. એસેની અંદર જો તમારી પાસે આઈડિયા હોય તો તમે એ પ્રમાણે લખી શકો છો, અને જો આઈડિયા ઓછા હોય તો ટેમ્પલેટનો યુઝ કરી અને તમે એ પ્રમાણે પણ લખી શકો છો. એસેમાં માર્કિંગ ક્રાઇટેરિયા મુખ્યત્વે 7 બાબતો પર આધાર રાખે છે. પહેલું છે કન્ટેન્ટ. તમે કેટલું કન્ટેન્ટ લખો છો. એસેનો જે ટૉપિક છે એ ટૉપિકને રિલેટેડ કેટલા કીવર્ડો તમે યુઝ કરો છો, એના રિલેટેડ કેટલા વાક્યો લખો છો, બરાબર? એ બધું કન્ટેન્ટની અંદર આવી જાય. બીજું છે ફોર્મ. ફોર્મની અંદર મિત્રો એવું હોય કે તમે કેટલા વર્ડ લખો છો. અહીંયા આપણને વર્ડ લિમિટ 200થી 300 વર્ડ આપેલા છે. જો 200 કરતાં ઓછા લખશો તો ત્યાં 0 થઈ જશે, એટલે એની પછીનો જે પણ સ્કોર છે ને એ જોવામાં નહીં આવે. એટલે ખાસ ધ્યાન રાખજો કે 200 વર્ડ કરતાં વધારે લખાય. 220, 250 એ ચાલશે. અને હા, 300 વર્ડ કરતાં વધારે ના લખાવા જોઈએ. 300 વર્ડ કરતાં વધારે લખાણા તો પણ તમારો સ્કોર ડાઉન થશે. ત્રીજું છે મિત્રો ગ્રામર. તમે કેટલું સાચું ગ્રામર લખો છો એની ઉપર એના માર્ક ડિપેન્ડ કરે છે. જો ગ્રામરમાં ભૂલ હશે તો તમારા માર્ક કટ થશે. એટલે જો ગ્રામરમાં ભૂલ પડે એવું લાગે તો એના કરતાં બેસ્ટ વે એ છે કે તમે સિમ્પલ સેન્ટેન્સ લખો. ચોથું મિત્રો છે સ્પેલિંગ. સ્પેલિંગ મિસ્ટેક થઈ તો એ પ્રમાણે માર્ક કાઉન્ટ થશે. પાંચમું છે મિત્રો વોકેબ્યુલરી રેન્જ. આની અંદર મિત્રો તમારે છે ને શોર્ટકટ યુઝ નહીં કરવાના. દાખલા તરીકે ડોન્ટ, વોન્ટ, બરાબર, આ બધા યુઝ નહીં કરવાના. અને એકેડમિક જે આપણે જનરલ વર્ડ હોય ને વોકેબ, એ જ ખાસ યુઝ કરજો. સિમ્પલ વોકેબ, બરાબર. હા, એમાં અલગ અલગ રેન્જ તમે યુઝ કરી શકો છો. પછી છે મિત્રો જનરલ લિંગ્વિસ્ટિક રેન્જ. આની અંદર કેવું છે મિત્રો કે જે ટૉપિક આપેલો છે તમને, એના વિશે તમે જે લખો છો એ કેટલી હદ સુધી રિલેટેડ છે, તમે એને ક્લિયરિફાઈ કરી શકો છો, બરાબર? એ બધું આની અંદર આવે છે. છેલ્લું છે મિત્રો ડેવલપમેન્ટ સ્ટ્રક્ચર એન્ડ કોહેરન્સ. આની અંદર મિત્રો તમે 2 વાક્ય છે અથવા તો 2 પેરેગ્રાફ છે એને કઈ રીતે જોડો છો, કયા લિંકરનો યુઝ કરો છો, કયા કન્જક્શનનો યુઝ કરો છો, આ બધું જોવામાં આવે છે. આપણે મોટાભાગે ટેમ્પલેટનો યુઝ કરતા હોઈએ છીએ, એટલે એમાં એની અંદર બધું ગોઠવેલું જ હોય છે, એટલે આપણે આની અંદર બહુ વિચારવાનું રહેતું નથી. મિત્રો હવે આપણે એપીયુની વેબસાઇટની અંદર જઈ અને પ્રેક્ટિકલી જોઈશું કે આખી પ્રોસેસ કઈ રીતની હોય છે. તમે જોઈ શકો છો મિત્રો કે અહીંયા 20 મિનિટનો ટાઈમ સ્ટાર્ટ થઈ ચૂક્યો છે અને એસેનો ટૉપિક પણ આપણી સામે આવી ગયો છે. ડુ યુ થિંક ટેક્સ્ટ બુક્સ should be replaced by online resources and technological inventions? હવે મિત્રો આપણે ફટાફટ વિચારી લેવાનું છે કે આની અંદર કયા કયા આઈડિયા લગાવી શકાય, કેવા વાક્યો બનાવી શકાય. હવે મિત્રો તમે જે કીવર્ડ વિચાર્યા છે, જે સેન્ટેન્સ વિચાર્યું છે, એને ટેમ્પલેટમાં મૂકી અને પછી તમારે આખો એસે લખવાનો. મેં ઓલરેડી વર્ડ ફાઇલની અંદર આ વસ્તુ કરીને રાખી છે, તો આપણે હવે આમાંથી કોપી કરી અને એપીયુનીમાં પેસ્ટ કરીશું અને જોઈશું કે શું સ્કોર આવે છે અને કઈ રીતનું હોય છે. મેં આ ટેમ્પલેટ વાઇઝ લખેલું છે, એટલે તમારે જોઈએ તો સ્ક્રીનશોટ લઈ શકો છો તમે. તમે જોઈ શકો છો મિત્રો કે 265 વર્ડ થયા છે. હવે આપણે સબમિટ કરી દઈશું. હવે આપણે સ્કોર ચેક કરી લઈએ. તમે એસેન્ટ વાઇઝ સિલેક્ટ કરી શકો છો, અમેરિકન અથવા બ્રિટિશ.
તમે જોઈ શકો છો મિત્રો, સ્કોર આવી ગયો છે. કન્ટેન્ટની અંદર 3માંથી 3 છે, ફોર્મની અંદર 2માંથી 2 છે, ગ્રામરમાં આપણે મિસ્ટેક કરી હતી એટલે 2માંથી 0.6 છે, સ્પેલિંગની અંદર 2માંથી 2 છે, વોકેબ્યુલરી રેન્જ એની અંદર 2માંથી 1 છે, અને જનરલ લિંગ્વિસ્ટિક રેન્જ એની અંદર 2માંથી 2, ડેવલપમેન્ટ સ્ટ્રક્ચર એન્ડ કોહેરન્સ એની અંદર પણ 2માંથી 2 છે. ઓલ ઓવર 15માંથી આપણે 12.6 સ્કોર આવ્યો છે. તો મિત્રો આવી જ રીતના હોય છે એસેની અંદર. ટેમ્પલેટનો યુઝ કરી તમારા આઈડિયા અને સેન્ટેન્સ કીવર્ડ અંદર એડ કરી અને પછી તમે લખશો તો તમે મેક્સિમમ સ્કોર પ્રાપ્ત કરી શકશો. તો મિત્રો અહીંયા આપણો એસેનો ટૉપિક પૂરો થાય છે. હવે આપણે રીડિંગ મોડ્યુલની અંદર જઈશું. રીડિંગ મોડ્યુલની અંદર આપણે ફિલિંગ ધ બ્લેન્ક જોઈશું. એમાં 2 વિડીયો બનશે. પહેલા વિડીયોમાં એ સમજૂતી આપશું આપણે કે કઈ રીતનું હોય છે, કેવી પ્રોસેસ હોય છે, અને બીજા વિડીયોની અંદર આપણે એના કયા નિયમો છે, ગ્રામરના નિયમો છે અને બીજા ઘણા એવા નિયમો છે કે જેના કારણે સરળ થઈ જાય, બરાબર, આપણને જે ઓપ્શન છે એ સિલેક્ટ કરવામાં મદદ મળી રહે. તો એ બીજો વિડીયો પણ આપણે બનાવીશું અને એ વિશે પણ માહિતી આપણે મેળવીશું. તો ચાલો મિત્રો, મળશું હવે આગળના વિડીયોમાં.